જેમ કે બ્રાન્ડેડ પરફ્યુમ જેટલા બી આવે છે એના અહીંયા લોકલ ડિપ્સ વર્ઝન બની જાય છે. જેમ કે તમે જોયું હશે યુસુફભાઈ કરીને હોય છે એ પરફ્યુમ બનાવી દે છે. એવા જ અહીંયા થાઉઝન્ડ ઓફ પીપલ્સ છે જે બ્રાન્ડેડ પરફ્યુમના દેખાતા સિમિલર ફ્રેગ્રન્સ તમને બધા મળી જશે, પણ એના પર બ્રાન્ડનું નામ નથી લખી શકતા. રીઝન તો કોપીરાઇટ્સના પ્રોબ્લેમ્સ આવે છે. આ બધા તમે ફોટા જોઈને બી તમને ખ્યાલ આવતો હશે કયા બ્રાન્ડનું કયું ફ્રેગ્રન્સ છે કરીને. આ બધી મોટી મોટી બ્રાન્ડો છે જેમાં એની સિમિલર નોટ્સ અપ ટુ 90% સિમિલર નોટ્સ અને ડેફિનેટલી 6 થી 8 કલાકની લાસ્ટિંગની ગેરંટેડ સાથે આ પરફ્યુમ આવે છે અને બહુ અફોર્ડેબલ કોસ્ટમાં છે. જ્યારે બી તમે દુબઈમાં આવો છો તો આપણી શોપમાં પધારજો, જે રિટેલમાં 40-50 દિરહમથી લઈને 60 દિરહમ સુધી વેચાય છે. આપણા હોલસેલના કારણે આ તમને માત્ર 100 દિરહમમાં 5 પરફ્યુમ પડશે. ઇવન એક પરફ્યુમ બી તમારે લેવું હશે તો એ અમે તમને બેસ્ટ પ્રાઇસમાં કરી આપશું. તો તમે જ્યારે બી શોપમાં આવો છો ત્યારે આ બધી ફ્રેગ્રન્સ એકવાર ટ્રાય કરજો. તમને લાગે છે વેલ્યુ ફોર મની છે અને લાસ્ટિંગ સારી છે તો ડેફિનેટલી તમે લેજો.